Good morning, students. Welcome to the lecture of Ethics and CSR. After a long time, we are meeting again for another subject, that is Ethics and CSR. Already we have finished 4.2. And now this is session number 4.3. Today we are going to discuss the role of internal auditors in the enhancement of corporate governance. Previously in my sessions of chapter number 4, we have already discussed the role that is played by auditors in corporate governance. But at that time, we were talking about external auditors who audit our financial statements. This particular topic focuses on the role of internal auditors who are appointed as the employee of the company, right? In today's session, we will see how internal auditors are important in corporate governance, which company will appoint internal auditors, as per which provisions of which act they are appointed, and what kind of responsibilities they have to perform as internal auditor. Let us start. All of you know this, that it is the prime responsibility of the board of directors to make sure that they are following corporate governance framework. Right? That is the responsibility of BOD, Board of Directors, to see that the company is complying with all the rules and regulations set in Clause 49. Clause 49 contains the rules and regulations of corporate governance. E bada rules and regulations follow thai chhe ke nahi? E joani only responsibility board of directors ni aave. Ave board of directors ekla hathe avadi moti responsibility execute kari shake nahi, right? So for this purpose, to help them, they need to appoint internal auditors. Emne help karva mate, emne assist karva mate thaine e loko internal auditors appoint kare. Again, aaje internal auditors hoy chhe, e bada pan CA thayela j hoy chhe. They are the chartered accountants, but they work like any other staff employees. Aa bada je internal auditors chhe, they are salaried employees of the companies. That is why they are known as internal auditors. Internal auditors appoint thai tyar pachi e internal auditors je che they have to ensure that appropriate internal control system is there within the organization. Company ma ek proper internal control system established thayeli che ke nahi. And if it is there, so a proper follow thai chhe ke nahi, eno monitoring internal auditors karshe. Based on their observation, based on their monitoring, if they think that the internal control system is not adequate, it is not sufficient, and there are some loopholes, then they will change the internal control system.
they can suggest to the board of directors that our internal control system is not satisfactory and you need to improve them. જે કંઈ પણ ઇમ્પ્રુવમેન્ટ કરવાના છે એ કયા કયા છે, કયા કયા એરિયાઝમાં ચેન્જ કરવાના છે એટસેટ્રા, એ બધા સજેશન્સ એ લોકો બોર્ડ ઓફ ડિરેક્ટર્સને આપી શકે. એન્ડ અકોર્ડિંગલી ધ બોર્ડ ઓફ ડિરેક્ટર્સ વિલ મેક નેસેસરી ચેન્જીસ ઇન ધ પ્રેઝન્ટ ઇન્ટરનલ કંટ્રોલ સિસ્ટમ. અલ્ટિમેટલી આ બધા ચેન્જીસ કરાવવા પાછળનો પર્પઝ એક જ હોય છે, કંપનીના જે કંઈ પણ રિસોર્સિસ છે, વેધર ફાઇનાન્શિયલ રિસોર્સિસ ઓર નોન ફાઇનાન્શિયલ રિસોર્સિસ, ઓલ ધ રિસોર્સિસ મસ્ટ બી યુટિલાઇઝડ ઇન ધ મોસ્ટ પ્રોડક્ટિવ એન્ડ ઇન ધ મોસ્ટ એફિશિયન્ટ મેનર. ઓલ ઓફ યુ નો દેટ રિસોર્સિસ આર ઓલવેઝ લિમિટેડ એઝ કમ્પેર્ડ ટુ ધ ઓપરેશન્સ. એટલે જે કોઈ પણ અવેલેબલ રિસોર્સિસ હોય બરાબર, એનો કંપનીએ પ્રોડક્ટિવલી યુટિલાઇઝ કરવો જોઈએ બરાબર. દે નીડ ટુ યુઝ ઇટ પ્રોપરલી, દે શુડ નોટ વેસ્ટ ઇટ. એટલે એ એવો કોઈ વેસ્ટેજ ન થવો જોઈએ. અને એના માટે જો ઇન્ટરનલ કંટ્રોલ સિસ્ટમ ફેરવવી પડે કે એમાં ચેન્જીસ કરવા પડે બરાબર, તો પણ ઇન્ટરનલ ઓડિટરે એ ચેન્જીસ કરાવવા જોઈએ. That is not the only purpose. Utilization, or should I say optimum utilization of resources, is one purpose. And the second purpose that is equally important is to detect any kind of fraud that is going on within the company. બહારના જે ઓડિટર્સ છે, external auditors, એ ક્યારે પિક્ચરમાં આવે, જ્યારે આપણા ફાઇનાન્શિયલ સ્ટેટમેન્ટ બની જાય પછી એ લોકો આવે અને આપણા ફાઇનાન્શિયલ સ્ટેટમેન્ટનું ઓડિટ કરે. એ તમે બધા જાણો છો. અને પછી ઓડિટર સર્ટિફિકેટ આપે બરાબર. પણ એ બધું તો ક્યારે સ્ટાર્ટ થાય? વન્સ વી હેવ ફિનિશ્ડ ફાઇનાન્શિયલ સ્ટેટમેન્ટ, વી હેવ કમ્પ્લીટેડ અવર ફાઇનલ અકાઉન્ટ્સ. એ પહેલાં તો ઇન્ટરનલ ઓડિટર્સ જ પિક્ચરમાં આવે. એટલે એને જોવાનું હોય રન ટાઈમ કે જે કંઈ પણ ફાઇનાન્શિયલ સ્ટેટમેન્ટ્સ આપણે બનાવી રહ્યા છીએ, જે કંઈ પણ અકાઉન્ટિંગ એન્ટ્રીઝ પાસ થાય છે બરાબર. નાવડેઝ કંપનીઝ આર ફોલોઈંગ કમ્પ્યુટરાઇઝડ અકાઉન્ટિંગ સિસ્ટમ, તો એમાં જે કંઈ પણ રેકોર્ડ્સ બનતા હોય એમાં ક્યાંય કોઈ જાતનું મિસએપ્રોપ્રિએશન થતું નથી, કોઈ જાતનો ફ્રોડ થતો નથી બરાબર. એ જોવાની જવાબદારી પણ ઇન્ટરનલ ઓડિટર્સની છે, કારણ કે એ બધા ઇન હાઉસ ઓડિટર્સ છે. ડ્યુરિંગ ધ વર્કિંગ આવર્સ 365 ડેઝ એ લોકો કંપનીમાં જ રહીને કામ કરે છે. એટલે એ લોકોએ એક નજર તો ફાઇનાન્શિયલ સ્ટેટમેન્ટ પ્રિપેરેશન ઉપર જ રાખવી પડે કે બધું બરાબર થાય છે. એઝ પર અકાઉન્ટિંગ રૂલ્સ ફાઇનાન્શિયલ સ્ટેટમેન્ટ્સ પ્રિપેર થઈ રહ્યા છે, એઝ પર અકાઉન્ટિંગ રૂલ્સ બધી વાઉચર એન્ટ્રીઝ જે છે એ પાસ થઈ રહી છે. દે હેવ ટુ મેક શ્યોર ધેટ આવું કરીને તો જ ફ્રોડ જે છે એ ન થાય, અથવા તો થાય તો પણ તરત જ પકડાઈ જાય. બિફોર ઇટ ગેટ્સ અ લાર્જર ફોર્મ દે કેન ડિટેક્ટ ધ ફ્રોડ. દેટ ઇઝ ધ રિસ્પોન્સિબિલિટી ઓફ ધ ઇન્ટરનલ ઓડિટર્સ. ઓલવેઝ રિમેમ્બર માય સ્ટુડન્ટ્સ, જ્યારે જ્યારે કંપનીમાં ફ્રોડ પકડાય છે બરાબર, એ બધા ફ્રોડ અકાઉન્ટિંગમાં થયેલા હોય છે. અને એ બધામાં સૌથી પહેલો વાંક ઇન્ટરનલ ઓડિટર્સનો જ આવે છે. અને ઇન્ટરનલ ઓડિટર્સ ક્યારે ફેલ થાય? વેન ધ ઇન્ટરનલ કંટ્રોલ સિસ્ટમ ફેલ્સ. કંપનીની ઇન્ટરનલ કંટ્રોલ સિસ્ટમ જે છે એ ફેલ થાય બરાબર, એ પોતે જ ફોલ્ટી હોય, ત્યારે જ ફ્રોડ થાય. અને એના માટે પહેલો જો રિસ્પોન્સિબલ પર્સન કોઈ હોય તો એ છે ઇન્ટરનલ ઓડિટર્સ. વાય? બીકોઝ હી વોઝ નોટ વિજિલન્ટ, એ એલર્ટ નહોતો, એટલા માટે ફ્રોડ થયો અને એને ડિટેક્ટ ન કરી શક્યો. જો કે એક રિયાલિટી એ પણ છે
કે ઘણીવાર ઇન્ટરનલ ઓડિટર્સ પણ આમાં ફ્રોડ કરવામાં ભેગા હોય છે. બરાબર છે? આફ્ટર ઓલ દે આર ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ્સ, દે કેન સ્મેલ દેટ ધ બુક્સ ઓફ અકાઉન્ટ્સ આર બીંગ કુક્ડ અપ. બરાબર? બોર્ડ ઓફ ડિરેક્ટર્સ કોઈ ફ્રોડ કરતા હોય અને ઇન્ટરનલ ઓડિટરને ખબર ન પડી હોય એવું તો ન બને. એટલે જ્યાં જ્યાં આવા ફ્રોડ થતા હોય છે, ધેન અ સ્ટ્રોંગ લિંકેજ હેઝ બીન ફાઉન્ડ બિટવીન ઇન્ટરનલ ઓડિટર્સ એન્ડ ધ બોર્ડ ઓફ ડિરેક્ટર્સ. રાઈટ? પહેલાના વખતમાં એવું હતું કે ઇન્ટરનલ ઓડિટર્સ જે છે એ અકાઉન્ટ્સ પ્રોપરલી પ્રિપેર થાય છે, બરાબર, એ જ જોતા. દે હેડ ટુ મેક શ્યોર that the books of accounts are properly prepared, and before the external auditor checks them, he used to examine all the books of accounts. Internal auditor e accounting records joi lida hoy, examine kari lida hoy, pachi jyare external auditors pase aave tyare external auditors e bahu ochi mehnat karvi pade, ene khabar j hoy ke internal auditors je che barabar એણે આ બધું જોઈ લીધું છે, તપાસી લીધું છે, એટલે હવે મારે બહુ જ હજી ઇન્વેસ્ટિગેશન આમાં કરવાની જરૂર નથી. એટલે ફાઇનલ ઓડિટ જ્યારે આવે આફ્ટર 31st March, ત્યારે એક્સટર્નલ ઓડિટરનું કામ જે છે ઘણું બધું ઓછું થઈ જતું, ઇઝી થઈ જતું, સિમ્પ્લિફાઈડ થઈ જતું. ધીસ ઇઝ ધ સ્ટોરી ઓફ પાસ્ટ. બટ in the era of globalization, the role of internal auditor has also undergone a drastic change. અત્યારે internal auditors નો જે role છે company માં એ ઘણો બધો change થઈ ગયો છે with the changing time. In fact, હું એમ કહું તો વધારે better ગણાશે કે પહેલા કરતા એનો role વધારે wide થઈ ગયો છે. પહેલા ખાલી એનો રોલ અકાઉન્ટિંગ રેકોર્ડ્સ પૂરતો જ રહેતો હતો. નાવ દેર આર મોર રિસ્પોન્સિબિલિટીઝ ધેટ ઇન્ટરનલ ઓડિટર ઇઝ સપોઝ ટુ શોલ્ડર. હવે બીજી એ ઘણી બધી એક્સ્ટ્રા રિસ્પોન્સિબિલિટીઝ એના ઉપર મૂકવામાં આવી છે એઝ પર ધ સેબી ગાઈડલાઇન્સ, એઝ પર ધ ન્યૂ કંપનીઝ એક્ટ 2013. અને ઇન્ટરનલ રોલ ઓડિટર જે હોય છે, બરાબર, એના ઉપર અકાઉન્ટિંગ રેકોર્ડ્સ સિવાય કોર્પોરેટ ગવર્નન્સની રિસ્પોન્સિબિલિટી પણ નાખી દેવામાં આવી છે. ઇટ ઇઝ ધ ઇન્ટરનલ ઓડિટર હુ હેઝ ટુ એન્શ્યોર દેટ કંપની હેઝ ઇમ્પ્લિમેન્ટેડ હેલ્ધી કોર્પોરેટ ગવર્નન્સ પ્રેક્ટિસિસ. એ જોવાની જવાબદારી હવે ઇન્ટરનલ ઓડિટરની થઈ ગઈ છે. અને જો કંપની કોર્પોરેટ ગવર્નન્સ ફોલો ન કરતી હોય તો પણ એના માટે ઇન્ટરનલ ઓડિટર્સને જ રિસ્પોન્સિબલ ગણવામાં આવે છે. કે તમને ખબર હતી કે કંપની છે એ કોર્પોરેટ ગવર્નન્સ ફ્રેમવર્ક પ્રમાણે નથી ચાલતી, ક્લોઝ 49 ફોલો કરતી નથી, તો તમે સેબીને કેમ ન જણાવ્યું, કે તમે સ્ટેક હોલ્ડર્સને કેમ ન જણાવ્યું, તમારે એમને ઇન્ફોર્મ કરવું જોઈતું હતું. સો યુ આર સોલલી રિસ્પોન્સિબલ ફોર ધ ફેલિયર ઓફ કોર્પોરેટ ગવર્નન્સ પ્રેક્ટિસિસ. એટલે તમે જોઈ શકો છો કે જે રિસ્પોન્સિબિલિટી એરિયા છે ઇન્ટરનલ ઓડિટર્સનો એઝ કમ્પેર્ડ ટુ પાસ્ટ અત્યારે બહુ વધી ગયો છે. ઇટ હેઝ બીકમ વાઇડ. એટલા માટે જ મેં પહેલાં કહ્યું કે ઇટ હેઝ ડ્રાસ્ટિકલી ચેન્જ્ડ ઇન ધ પ્રેઝન્ટ ટાઈમ. હવે આપણે થોડીક વાત કરીએ ઇન્ટરનલ ઓડિટરના અપોઇન્ટમેન્ટ રિલેટેડ. Internal auditor is mandatory for all the listed companies. Pehli baar. Listed companies kone kevay? E tamne baddhane khabar j chhe. The companies which are registered on stock exchange. The shares of these companies are freely available to general public for buying and selling. એ બધી લિસ્ટેડ કંપનીઝ કહેવાય. તો
શેર માર્કેટમાં જેટલી જેટલી કંપનીઝ લિસ્ટેડ છે ધીઝ કંપનીઝ હેવ ટુ મેન્ડેટરીલી અપોઇન્ટ ઇન્ટરનલ ઓડિટર એઝ પર સેક્શન 138 ઓફ ધ કંપનીઝ એક્ટ 2013. બરાબર છે, એટલે લિસ્ટેડ કંપનીઝ તો બધી કમ્પલસરીમાં આવી ગઈ, અને જો એ ઇન્ટરનલ ઓડિટર અપોઇન્ટ ન કરે then SEBI can send them the notice and it can prescribe the time limit within which they must appoint the internal auditor. Jo appoint na kara hoy to emne kari deva pade. If the company fails to appoint the internal auditor in the time limit that is specified by SEBI, then it means company is violating SEBI norms, and in that case SEBI can take necessary legal actions against that listed company. એટલે appointment જે છે it is a very crucial part to be performed by all the listed companies. હવે પાછળ વધી અનલિસ્ટેડ કંપનીઝ. સો ઓલવેઝ રિમેમ્બર, જે કંપની શેર માર્કેટમાં રજિસ્ટર્ડ નથી, બરાબર, એમના માટે અમુક કન્ડિશન્સ સેબીએ ડિસાઇડ કરેલી છે. જો એ કન્ડિશન્સ કે ક્રાઇટેરિયામાં કંપની આવતી હોય તો એણે ઇન્ટરનલ ઓડિટર અપોઇન્ટ કરવો કમ્પલસરી છે, અધરવાઇઝ નોટ. એટલે અનલિસ્ટેડ કંપનીઝ છે, બરાબર, સબ્જેક્ટ ટુ સર્ટન ક્રાઇટેરિયાઝ. હમણાં આગળની સ્લાઇડમાં એ બધા ક્રાઇટેરિયાઝ આવે જ છે. એ ક્રાઇટેરિયામાં આવતી હોય તો કમ્પલસરી છે, અને એમાં ન આવતી હોય તો ઓપ્શનલ છે. ઓપ્શનલ છે નો મિનિંગ એવો છે કે એ લોકો કદાચ ઇન્ટરનલ ઓડિટર અપોઇન્ટ ન કરે તો ચાલે. For example, see the criteria set by SEBI. See, આ બધા ક્રાઇટેરિયા અનલિસ્ટેડ કંપનીઝના છે, કે જે કંપની શેર માર્કેટમાં લિસ્ટેડ નથી. પેઇડ અપ શેર કેપિટલ ઇઝ ઓફ 50 crore ઓર મોર. કોઈ પણ અનલિસ્ટેડ કંપની કે જેની શેર કેપિટલ 50 crore કે એનાથી વધારે હોય તો ઇન્ટરનલ ઓડિટર અપોઇન્ટ કરવો કમ્પલસરી છે, પછી ભલે એ અનલિસ્ટેડ હોય. આનો બીજો મિનિંગ એવો થાય કે કંપની અનલિસ્ટેડ છે અને એની શેર કેપિટલ 50 crore ઓછી છે. પેઇડ અપ શેર કેપિટલ ઇઝ લેસ દેન 50 crore. ઇન દેટ કેસ કંપની મે નોટ અપોઇન્ટ ધ ઇન્ટરનલ ઓડિટર, બરાબર. તો ચાલે, 50 crore ઓછી શેર કેપિટલ હોય અને એને ઇન્ટરનલ ઓડિટર અપોઇન્ટ ન કરવો હોય તો ચાલે, એમાં કોઈ લીગલ વાયોલેશન થતું નથી. પણ એકવાર એની શેર કેપિટલ 50 crore ઉપર જાય પછી એને ઇમિડિયેટલી ઇન્ટરનલ ઓડિટર અપોઇન્ટ કરવો જોઈએ. આ એક ક્રાઇટેરિયા છે, આ બધા ઓપ્શનલ ક્રાઇટેરિયા છે. ઓર ઇફ ધ ટર્નઓવર ઇઝ 200 crore ઓર મોર ડ્યુરિંગ ધ પ્રીવિયસ ફાઇનાન્શિયલ યર. પ્રીવિયસ ફાઇનાન્શિયલ યર એટલે ગયા વર્ષે જો કંપનીનું ટર્નઓવર 200 crore ઓછું હોય તો ઇન્ટરનલ ઓડિટરની જરૂર નથી. પણ જો ટર્નઓવર 200 crore ક્રોસ થાય એટલે એ કંપનીમાં ઇન્ટરનલ ઓડિટર હોવો જોઈએ, એ કમ્પલસરી છે. એવી જ રીતે લોન્સના બી ક્રાઇટેરિયા છે. કંપનીએ જે કોઈ પણ સોર્સિસમાંથી લોન લીધી હોય, કંપની હેઝ બોરોડ લોન્સ ફ્રોમ બેંક્સ ઓર ફ્રોમ ફાઇનાન્શિયલ ઇન્સ્ટિટ્યુશન and the amount of loan is more than 100 crore,
In that case, it is mandatory to appoint the internal auditors. In the same way, if the amount of public deposits in the company is more than 25 crore or more, then also it is mandatory to appoint an internal auditor. હવે હું અહીંયા તમને એક બીજી વાત એક્સપ્લેન કરું છું, એ ખાસ ધ્યાનથી સાંભળજો. આ ચાર ક્રાઇટેરિયા છે: શેર કેપિટલ 50 કરોડ ઓર મોર, ટર્નઓવર 200 કરોડ ઓર મોર, આઉટસ્ટેન્ડિંગ લોન્સ 100 કરોડ ઓર મોર, એન્ડ આઉટસ્ટેન્ડિંગ પબ્લિક ડિપોઝિટ્સ 25 કરોડ ઓર મોર. આ ચારમાંથી કોઈ પણ એક ક્રાઇટેરિયા પણ જો કંપનીને લાગુ પડતો હોય, બરાબર, તો પણ એને ઇન્ટરનલ ઓડિટર અપોઇન્ટ કરવો જ પડે, કમ્પલસરી. એટલે અહીંયા તમારે એવું નથી સમજવાનું કે આ ચારે ચાર ક્રાઇટેરિયા ફૂલફિલ થવા જોઈએ, કે આ ચારે ચાર કન્ડિશન ફૂલફિલ થવી જોઈએ. ચારમાંથી કોઈ પણ એક કન્ડિશન એ ફૂલફિલ થઈ ગઈ એટલે એ કંપનીમાં ઇન્ટરનલ ઓડિટર અપોઇન્ટ કરવો જ પડે. આ ચાર કન્ડિશન અનલિસ્ટેડ કંપનીઝ માટેની છે. એવી જ રીતે સેબીએ થર્ડ કેટેગરી એક આપી છે, આપણે બે જોઈ, લિસ્ટેડ માટે કમ્પલસરી, અનલિસ્ટેડ માટે સબ્જેક્ટ ટુ ધીસ કન્ડિશન. હજી એક કેટેગરી પ્રાઇવેટ કંપનીઝની છે. જસ્ટ રીડ ધ લાઇન્સ વિચ ઇઝ શોન ઓન યોર સ્ક્રીન. પ્રાઇવેટ કંપનીઝ માટે કન્ડિશન બે જ છે. If the turnover is more than 200 crores or if the loans are 100 crores or more than 100 crores, in that case, any private company must appoint the internal auditor. એના માટે બે કન્ડિશન આપેલી છે. બેમાંથી કોઈ પણ એક ફૂલફિલ થતી હોય તો પણ ઇન્ટરનલ ઓડિટર અપોઇન્ટ કરવો કમ્પલસરી છે. This clause or this condition is applicable to private companies. એટલે આ બધી જે અમાઉન્ટ્સ મેં તમને જણાવી, ઇન કેસ ઓફ અનલિસ્ટેડ કંપનીઝ ઓર ઇન કેસ ઓફ પ્રાઇવેટ કંપનીઝ, યુ હેવ ટુ રિમેમ્બર ધીઝ અમાઉન્ટ્સ. એન્ડ વેન યુ આર રાઇટિંગ ધ આન્સર ઓફ ઇન્ટરનલ ઓડિટર્સ, you must mention these amounts correctly as a part of your answer. એ એટલા માટે મેં તમને આમાં જણાવેલી છે. So now all of you are clear about the internal auditor appointment. હવે આ ઇન્ટરનલ ઓડિટર કામ શું કરે? તમને એમ થાય કે સર તમે ક્યારના કહો છો, આ લેક્ચર ચાલુ થયો ત્યારના, કે ઇન્ટરનલ ઓડિટર જે છે એની ડ્યુટીઝ એન્ડ રિસ્પોન્સિબિલિટીઝ જે છે એ બહુ વધી ગઈ છે. પહેલાં તો ખાલી અકાઉન્ટિંગ રેકોર્ડ્સ પૂરતી જ હતી અને હવે કોર્પોરેટ ગવર્નન્સની રિસ્પોન્સિબિલિટી પણ એની ઉપર આવી ગઈ. એટલે એણે એક્ઝેક્ટલી કામ શું કરવાનું હોય? મેં તમને પહેલાં જ કહ્યું કે ઇન્ટરનલ ઓડિટર્સ છે ઇન્ટરનલ સ્ટાફની જેમ જ છે અને એને કંપની પાસેથી સેલેરી મળે છે, તો સામે એને કંઈક કામ તો કરવું પડતું હશે ને. મફતમાં તો સેલેરી નહીં આપતા હોય કોઈ, એમ આઈ રાઈટ? પછી પાછું અહીંયા મેં સ્લાઇડમાં પાછું લખ્યું હતું, સ્કોપ ઓફ ઇન્ટરનલ ઓડિટર ઇઝ વાઇડ, ઇન્ટરનલ ઓડિટર્સ પ્લેઝ વેરી ઇમ્પોર્ટન્ટ રોલ ઇન એન્હાન્સિંગ કોર્પોરેટ ગવર્નન્સ. પણ એક્ઝેક્ટલી એને કામ શું કરવાનું હોય, બરાબર? આમ તમે ગોળ ગોળ બોલો કે એને ઘણા બધા કામ કરવાના હોય, તો કંઈક ચાર પાંચ કામ તો કયો, બરાબર, કંઈક ચાર કે પાંચ એવા નામ તો આપો કે એક્ઝેક્ટલી શું કરે. તો લેટ અસ સી ધ ફંક્શન્સ ઓફ ઇન્ટરનલ ઓડિટર. આને તમે સ્કોપ ઓફ ઇન્ટરનલ ઓડિટર કહી શકો, ફંક્શન્સ પરફોર્મડ બાય ઇન્ટરનલ ઓડિટર્સ કહી શકો, રાઈટ? લેટ અસ સી ધેમ વન બાય વન. ધીસ ઇઝ ધ ફર્સ્ટ ઇન્ટરનલ કંટ્રોલ સિસ્ટમ. આપણે લેક્ચર જ્યાં સ્ટાર્ટ કર્યો ત્યારે જ આપણે આ કથા કરી હતી. ઇન્ટરનલ કંટ્રોલ સિસ્ટમ જે છે એનું આ મોનિટરિંગની રિસ્પોન્સિબિલિટી જે છે એ ઇન્ટરનલ ઓડિટરની છે. મીન્સ વોટ?
it is the responsibility of the internal auditor to make sure that appropriate internal control system is established in the company. The advantage of internal control system is that the scope of any kind of fraud or manipulation can be minimized. And effective corporate governance can be enhanced within the company organization. એટલે પહેલું જ કામ તો એ કરવાનું છે કે જો પહેલેથી કંપનીમાં ઇન્ટરનલ કંટ્રોલ સિસ્ટમ એક્ઝિસ્ટ કરતી જ હોય, કંપનીએ પહેલેથી બનાવેલી હોય, તો એ સિસ્ટમને ચેક કરવી, એક્ઝામિન કરવી, ક્રોસ વેરીફાઈ કરવી અને જોવાનું કે આમાં કઈ કઈ જગ્યાએ લૂપ હોલ્સ છે કે જેનો કોઈ અનફેર એડવાન્ટેજ લઈ શકે છે, એ બધા લૂપ હોલ્સ એક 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 કરી અને બંધ કરવા. અને જો એવું હોય કે ઇન્ટરનલ ઓડિટરની અપોઇન્ટમેન્ટ થાય ત્યારે કંપનીમાં કોઈ ઇન્ટરનલ કંટ્રોલ સિસ્ટમ હોય જ નહીં, તો પછી એને નવેસરથી આખી ઇન્ટરનલ કંટ્રોલ સિસ્ટમ, પોતાના નોલેજ, પોતાના વિઝડમ, પોતાની જે એક્સપર્ટીઝ છે બરાબર, એ યુઝ કરી અને ક્રિએટ કરવાની. એ કામ ઇન્ટરનલ કંટ્રોલ ઇન્ટરનલ કંટ્રોલ સિસ્ટમના કોન્ટેક્સમાં ઇન્ટરનલ ઓડિટરનું બને. આ પહેલું કામ, આ કોઈ નાનું સૂનું કામ નથી બરાબર. આ સિસ્ટમ ઊભી કરવી, કારણ કે આપણે જ્યારે કંપનીની વાત કરતા હોઈએ ત્યારે કંપની ઓર્ગેનાઇઝેશન છે ને ખૂબ જ વાઇડ હોય છે, ખૂબ જ વાઇડ. અને ઘણીવાર તો કંપની ઓર્ગેનાઇઝેશન જે છે એ ગ્લોબલ હોય છે, હેડક્વાર્ટર એક કન્ટ્રીમાં હોય અને બીજા અનેક કન્ટ્રીઝમાં એનો બિઝનેસ જે છે ફેલાયેલો હોય, સ્પ્રેડ થયેલો હોય. આ બધાએ બધા યુનિટ્સને એક કોમન ઇન્ટરનલ કંટ્રોલ સિસ્ટમની નીચે લઈ આવવા હોય એટલે કેટલું બધું હાર્ડવર્ક પ્લસ બ્રેઇન વર્ક ઇન્ટરનલ ઓડિટરે કરવું પડે. તો એ સિસ્ટમ ઊભી કરવાનું મેજર ફંક્શન, એ આપણું પહેલું ફંક્શન થાય. પછી થાય સેકન્ડ, કસ્ટડી એન્ડ સેફગાર્ડિંગ ધ અસેટ્સ. કંપનીની જે કંઈ પણ અસેટ્સ છે એના ડોક્યુમેન્ટ્સ જોવા, તપાસવા, કોના નામે છે એ જોવાનું, ક્યારે લીધી હતી, કેટલામાં લીધી હતી, પછી એનો પ્રોપર રેકોર્ડ મેન્ટેન થયો છે કે નહીં એ જોવાનું, પછી એના ઉપર જે કંઈ ડેપ્રિસિએશન ચાર્જ થતો હોય એ એઝ પર ઇન્કમ ટેક્સ એક્ટ બરાબર ચાર્જ થાય છે કે નહીં એ જોવાનું. જુઓ, ઇન્કમ ટેક્સ એક્ટ જે છે એમાં ડેપ્રિસિએશનનું ટેબલ આપેલું છે, અસેટનું નામ, રેટ ઓફ ડેપ્રિસિએશન અને મેથડ ઓફ ડેપ્રિસિએશન બધું એમાં આપેલું છે. એ પ્રમાણે જ અસેટ ઉપર ડેપ્રિસિએશન કાઉન્ટ થવો જોઈએ અને લેસ થવો જોઈએ. મેઇનલી દે આર ફોલોઈંગ સ્ટ્રેટ લાઇન મેથડ એન્ડ રિટર્ન ડાઉન વેલ્યુ મેથડ. ધીસ ટુ મેથડ્સ હેવ બીન specified in the Income Tax Act. So again, that will be the responsibility of the internal auditor to check that as per the table of depreciation, company is charging depreciation. આ એક વાત થઈ, એનો રેકોર્ડ રાખવો, પ્લસ એના જે કંઈ પણ ડોક્યુમેન્ટ્સ છે, ટાઇટલ ડીડ્સ છે, એ બધા એક્ઝામિન કરવા. નોટ ઓનલી દેટ, સેફગાર્ડિંગ ઓલ ધ ડોક્યુમેન્ટ્સ. આ બધા ડોક્યુમેન્ટ્સ છે બરાબર, એ પ્રોપરલી પ્રોટેક્ટેડ હોવા જોઈએ, એમ કોઈ ઓથોરાઇઝડ પર્સનની કસ્ટડીમાં હોવા જોઈએ બરાબર. એ જોવાની જવાબદારી પણ ઇન્ટરનલ ઓડિટર્સની છે. અહીંયા જ્યારે હું અસેટ્સની વાત કરું છું ત્યારે આઈ એમ નોટ ટોકિંગ અબાઉટ ઓનલી ફિક્સ્ડ અસેટ્સ, આઈ એમ ટોકિંગ અબાઉટ નોન ફિક્સ્ડ અસેટ્સ લાઈક ફાઇનાન્શિયલ અસેટ્સ. એટલે
મોનેટરી અસેટ્સ કે ફિક્સ્ડ અસેટ્સ. મોનેટરી અસેટ્સમાં કઈ કઈ આવે? કંપનીનું પોતાનું જે કે પણ ઇન્વેસ્ટમેન્ટ હોય, એક કંપનીએ બીજી કંપનીમાં ઇન્વેસ્ટમેન્ટ કરેલું હોય, બીજી કંપનીના શેર્સમાં, ડિબેન્ચર્સમાં કે પ્રેફરન્સ શેર્સમાં ઇન્વેસ્ટમેન્ટ કરેલું હોય, મ્યુચ્યુઅલ ફંડ્સમાં ઇન્વેસ્ટમેન્ટ કરેલું હોય, ઘણી કંપનીઝ જે છે એ ગવર્મેન્ટ સિક્યોરિટીઝ છે એમાં ઇન્વેસ્ટમેન્ટ કરતી હોય છે, સરપ્લસ પડી હોય તો ઇન્વેસ્ટમેન્ટ કરી દે, પછી રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાના જે ટી બિલ્સ આવતા હોય છે, શોર્ટ ટર્મ મની માર્કેટ ઇન્સ્ટ્રુમેન્ટ્સ હોય છે, બરાબર, એમાં પણ ઇન્વેસ્ટમેન્ટ કરતી હોય છે, બરાબર. એડિશનલ કેશ ઇઝ ઇન્વેસ્ટેડ, તો એ કઈ રીતે ઇન્વેસ્ટમેન્ટ થાય છે, કેટલા ડ્યુરેશન માટે થાય છે, એનું રિટર્ન કઈ રીતે મળે છે, એ બધું જોવું, એના બધા જે કંઈ પણ પેપર્સ હોય, બરાબર, એ જોવાના થાય. ખાલી જોવાના જ ન થાય, એમાં બધી ડિટેલ્સ એની ચેક કરવાની થાય, બરાબર, અને એની કસ્ટડી કોની પાસે રહે છે, બરાબર, એ બધું સુનિશ્ચિત કરવાની જવાબદારી જે છે એ ઇન્ટરનલ ઓડિટર્સની બને. એટલે અહીંયા સ્ક્રીન ઉપર તો બહુ નાનકડું કંઈ લખ્યું છે, કસ્ટડી એન્ડ સેફ ગાર્ડિંગ અસેટ્સ, પણ એની અંદર જે એને ડ્યુટીઝ પરફોર્મ કરવાની છે ને એ ઘણી બધી છે. એવી જ રીતે એનું થર્ડ ફંક્શન છે કમ્પ્લાયન્સ વિથ ધ કંપનીઝ એક્ટ 2013. મેઇનલી કંપની જે છે એને લાગુ પડતો એક્ટ એટલે કંપનીઝ એક્ટ 2013. ઇટ ઇઝ ધ ડ્યુટી ઓફ ધ ઓડિટર ટુ સી ધેટ ધ કંપની કોમ્પ્લાયઝ with each and every provision, whether major or minor, of the Companies Act. એટલે આપણે એમ કહી શકીએ, this is very important function of the auditor to check whether the company is working with the policies or procedures which are in line with the Companies Act provisions. કંપનીઝ એક્ટમાં જે કંઈ પ્રોવિઝન્સ આપેલા હોય એ પ્રમાણે જ કંપનીએ પોતાના ઇન્ટરનલ રૂલ્સ એન્ડ રેગ્યુલેશન્સ સેટ કરેલા હોય. એટલે ઇન્ટરનલ રૂલ્સ એન્ડ રેગ્યુલેશન્સ ક્યાં આપેલા હોય? તો કે આર્ટિકલ્સ ઓફ એસોસિએશનમાં આપેલા હોય. તો એ આર્ટિકલ્સ ઓફ એસોસિએશનના બધા પ્રોવિઝન્સ જોઈ જવાના, અને ક્યાંય કોઈ પ્રોવિઝન જે છે એ કંપની એક્ટની સાથે ક્રોસ થતું નથી ને એની સાથે જ મેચ થઈ જાય છે કે નહીં, બરાબર, એ જોવાની જવાબદારી બને છે. અહીંયા તો આપણે ખાલી કંપનીઝ એક્ટની જ વાત કરીએ છીએ, પણ ખાલી કંપનીઝ એક્ટ જ નહીં, આપણે એમ કહી શકીએ વિચએવર લોઝ આર એપ્લિકેબલ ટુ ધ કંપની, કંપની હેઝ ટુ કમ્પ્લાય વિથ ઓલ ધ રિલેવન્ટ લોઝ. હવે માની લો કે ઇન્ડિયામાં કોઈ પણ કંપનીને 200 અલગ અલગ એક્ટ લાગુ પડતા હોય તો 200 એ 200 ફોલો થાય છે કે નહીં એ ઇન્ટરનલ ઓડિટરે જોવું જોઈએ. આર યુ ગેટિંગ ધ ઓવરઓલ આઈડિયા અબાઉટ ધ ફંક્શન્સ ધેટ ઇન્ટરનલ ઓડિટર પરફોર્મ્સ? પછી એનું ચોથું ફંક્શન થાય ડેટા કલેક્શન. ડેટા કલેક્શન અગેન ઇટ ઇઝ પાર્ટ ઓફ ઇન્ટરનલ ઓડિટર્સ રિસ્પોન્સિબિલિટી to collect all the reliable information about the corporate operations. કારણ કે એના ઉપરથી જ એ કંપની વિશે એક પ્રોપર પિક્ચર ડ્રો કરી શકે. એવું કહેવાય છે કે ઇન્ટરનલ ઓડિટર મસ્ટ બી વેલ ઇન્ફોર્મ્ડ અબાઉટ ધ કંપની. He has to keep himself well-informed. Well-informed કોને કહેવાય? કે એને કંપનીની બધી એ બધી મેટર્સ, ઓપરેશન મેટર્સ હોય, ફાઇનાન્શિયલ મેટર્સ, અકાઉન્ટિંગ, ટેક્સ મેટર્સ, બરાબર, કોઈ પણ મેટર્સ, ટોપ ટુ બોટમ, એ ટુ ઝેડ બધી ખબર હોવી જોઈએ. Because he has to show this ideal situation to stakeholders. પછી અહીંયા આગળ તમે એમ ન કહી શકો કે ભાઈ ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ છે સો હી ઇઝ કન્સર્ન્ડ વિથ ઓનલી ફાઇનાન્શિયલ ડિટેલ્સ. એવું નથી, એવું નહીં માનતા. હી ઇઝ ઇક્વલી કન્સર્ન્ડ વિથ ધ નોન ફાઇનાન્શિયલ મેટર્સ એઝ વેલ. એટલે
અકાઉન્ટિંગ માં ભલે આપણે ફાઇનાન્શિયલ ટ્રાન્ઝેક્શન્સ જ રેકોર્ડ કરતા હોઈએ અને નોન ફાઇનાન્શિયલ મેટર્સ હોય એને આપણે અકાઉન્ટિંગ ના સ્કોપ માંથી ઇગ્નોર કરીએ છીએ, પણ ઇન્ટરનલ ઓડિટર નો જે સ્કોપ છે એના ફંક્શન માં તો તમારે એને ઇન્ક્લુડ કરવી જ પડે. હી હેઝ ટુ કલેક્ટ મોનેટરી ડેટા એઝ વેલ એઝ નોન મોનેટરી ડેટા, એની પાસે બધી ઇન્ફોર્મેશન હોવી જ જોઈએ. એની જગ્યાએ આજે તમે હો, બરાબર, તમે કોઈ પણ સબ્જેક્ટ લર્ન કરતા હો, બાય હાર્ટ તમારે એ સબ્જેક્ટ શીખવો જ છે, તો તમે એ સબ્જેક્ટ છે એ ટુ ઝેડ ઇન ડેપ્થ એનો સ્ટડી કરવાના જ છો. બરાબર, તમને એમ હોય કે મને આ સબ્જેક્ટમાં કાંઈ પણ પૂછે મને આવડી જ જવું જોઈએ, તો તમે એનો ઇન ડેપ્થ સ્ટડી કરશો. એના માટે તમે કોઈ એક બુક ઉપર ડિપેન્ડન્ટ નહીં રહો ને, એના માટે રિલેવન્ટ જે કોઈ પણ રેફરન્સ બુક્સ આવતી હોય તો એ પણ તમે રિફર કરશો, એમાંથી બધું વાંચી જશો, એમાંથી પ્રેક્ટિસ કરી લેશો. પછી પ્રીવિયસ યરના જે કંઈ પણ એક્ઝામિનેશન પેપર્સ આવતા હશે એ સોલ્વ કરી જશો. યુ વિલ યુટિલાઇઝ યોર ટાઈમ ટુ ઇટ્સ ફુલેસ્ટ મેનર. પણ એવું કંઈ ન હોવું જોઈએ કે જે મને ન ખબર હોય, એવો જ ઓડિટરનો એટીટ્યુડ હોય. ઓર્ગેનાઇઝેશનની એક પણ એવી વાત ન હોવી જોઈએ કે જે ઓડિટર માટે સિક્રેટ હોય એમ, એટલે ઓડિટરને ખબર ન હોય, ખાલી બોર્ડ ઓફ ડિરેક્ટર્સને જ ખબર હોય. ઇન્ટરનલ ઓડિટર કે ભલે મને તો એ ખબર જ નથી, આઈ ડોન્ટ નો, દેટ ઇઝ નોટ ધ આન્સર દેટ એન ઓડિટર કેન ગીવ ટુ એની ઓફ ધ સ્ટેક હોલ્ડર્સ. ઇન્ટરનલ ઓડિટર એવું કહી ના શકે કે મને ખબર નથી, બરાબર, એને બધી ખબર હોવી જોઈએ. તો એના માટે એની પાસે ડેટા જોઈએ. એ ડેટા કલેક્શન જે છે એ બી એનું એક ઇમ્પોર્ટન્ટ ફંક્શન એ ગણાય છે. Another function that is performed by the internal auditor is the supervision of organizational structure. He is the supervisor of the whole organizational setup. He has to oversee the function of the organization. Organization je che ena jetla pan layers hoy, barabar che, ek simple organization hoy કે ડિપાર્ટમેન્ટ વાઇઝ ઓર્ગેનાઇઝેશન હોય, મેટ્રિક્સ ઓર્ગેનાઇઝેશન હોય, કે લિનિયર ઓર્ગેનાઇઝેશન હોય, જે ટાઈપનું ઓર્ગેનાઇઝેશન તમને મારાથી વધારે ખબર છે, કારણ કે તમે લોકો મેનેજમેન્ટની થિયરીમાં ક્યાંક ને ક્યાંક ટાઈપ્સ ઓફ ઓર્ગેનાઇઝેશન એવો ટોપિક સ્ટડી કર્યો હશે. એટલે ઓર્ગેનાઇઝેશનના કેટલા ટાઈપ હોય છે, એમાં કેટલા કેટલા ડેઝિગ્નેશન્સ હોય છે, બરાબર, આખી ઓર્ગેનાઇઝેશનલ હેરાર્કી આપણે જેને કહીએ એ તમને ખ્યાલ છે, તો એનો ઓડિટરને ખ્યાલ હોવો જોઈએ. અને પ્લસ એને એ બધું બરાબર પ્રોપરલી કામ કરે છે કે નહીં, આખી ઓર્ગેનાઇઝેશનની સિસ્ટમ એ પ્રોપરલી વર્ક કરે છે કે નહીં, ઇન ધ પ્રોપર ડાયરેક્શન કામ કરે છે કે નહીં, એ જોવાની જવાબદારી જે છે એ બી ઇન્ટરનલ ઓડિટરની છે. એફિશિયન્ટ યુઝ ઓફ રિસોર્સિસ, ઓબ્વિયસલી રિસોર્સિસ આર ઓલવેઝ સ્કેર્સ. There is always scarcity of the available resources. That is why the scope of internal auditor also includes to see the efficient and most economical use of the resources that a company is having. Company આડેધડ જે છે એ તો એના રિસોર્સિસ યુઝ ના કરી શકે, કારણ કે અલ્ટિમેટલી તમે તમારા રિસોર્સિસ જે રીતે યુઝ કરશો એ પ્રમાણે તમારા પ્રોફિટ અને લોસના ફિગર્સ બદલશે. ઇફ યુ આર વેસ્ટિંગ યોર રિસોર્સિસ ઓન અનપ્રોફિટેબલ પ્રોજેક્ટ્સ, ધેન યુ વિલ મેક લોસ એન્ડ યુ વિલ બીકમ આન્સરેબલ ટુ ઓલ ધ સ્ટેક હોલ્ડર્સ. ઇફ યુ આર અપ્લાઈંગ યોર રિસોર્સિસ ટુ ધ મોસ્ટ પ્રોફિટેબલ પ્રોજેક્ટ, then and then you can earn profit and then the shareholders will be satisfied. Obviously company નો profit વધતો જાય એમ company એના stakeholders જે છે એને વધારે ને વધારે સારી રીતે return આપી શકે અને shareholder જે છે એ લોકોનું satisfaction વધારી શકે. તો આવું બધું ક્યારે થઈ શકે કે company પોતાના resources છે એનો proper utilization કરે તો
એટલે એ ઇન્ટરનલ ઓડિટરે જોવું પડે, બધું જોતો હોય તો રિસોર્સિસ ઉપર તો એની એક નજર ખાસ રહેવી જોઈએ કે ભાઈ કંપની જે છે, આ હમણાં જ તમે જુઓ કેટલા બધા આઈપીઓ આવી ગયા, હમણાં હમણાં જ તમે જુઓ, તમે શેર માર્કેટ રિલેટેડ ન્યૂઝ જો રિફર કરતા હશો તો તમને ખબર હશે કે હમણાં હમણાં શેર માર્કેટમાં ઘણી સારી સારી કંપનીઝના આઈપીઓ આવ્યા. ઓગસ્ટ, સપ્ટેમ્બર અને ઓક્ટોબર આઈપીઓના મંથ્સ હતા, બરાબર. આઈપીઓમાં જે કંપનીઓ હતી એમણે પોતાના ઇક્વિટી શેર્સ બહાર પાડ્યા, પબ્લિકે પરચેસ કર્યા, ઇન્સ્ટિટ્યુશનલ ઇન્વેસ્ટર્સે બી પરચેસ કર્યા, બરાબર. હવે આ બધા પૈસા કંપનીમાં આવ્યા પછી કંપનીએ એ બધા પૈસા ક્યાં લગાડવાના થાય, તો કે કંપની પાસે કોઈ પ્રોજેક્ટ તો હોવો જોઈએ ને, અને એ પ્રોજેક્ટ કેવો હોવો જોઈએ, પ્રોફિટેબલ પ્રોજેક્ટ હોવો જોઈએ ઇન ધ લોંગ રન, ભલે ને કોઈ પણ પ્રોજેક્ટ સ્ટાર્ટ થાય એટલે એકાદ બે વર્ષ સુધી તો ઓછામાં ઓછું એનું રિટર્ન ન મળે, પણ લોંગ ટર્મમાં તો એનું સારું રિટર્ન મળે, સારો એવો પ્રોફિટ એમાંથી થાય. એવા પ્રોજેક્ટમાં કંપની આ બધી કેપિટલ ઇન્વેસ્ટ કરે તો પ્રોફિટ થાય, અને પ્રોફિટ થાય પછી એમાંથી એ બધા શેર હોલ્ડર્સને સારું એવું ડિવિડન્ડ પણ આપી શકે, અને કંપનીના શેરની માર્કેટ પ્રાઇસ જે છે એ પણ શેર માર્કેટમાં વધે, કંપની પ્રોફિટેબલ હોય તો. એટલે આ બધા ફેક્ટર્સ જે છે ને એ જોડાયેલા છે સાયક્લિકલી, બરાબર. રિસોર્સિસનો એફિશિયન્ટ યુઝ થાય એટલે પ્રોફિટ થાય, પ્રોફિટ થાય તો ડિવિડન્ડ મળે, ડિવિડન્ડ મળે શેરની માર્કેટ પ્રાઇસ વધે એટલે પાછો કેપિટલ ગેઇન થાય, અને અલ્ટિમેટલી આપણા જે કંઈ સ્ટેક હોલ્ડર્સ છે, બરાબર છે, એ કંપની સાથે લાંબા સમય સુધી જોડાયેલા રહી શકે, અને ઊંધું થાય, પાસો ઊંધો પડે, પ્રોજેક્ટ ખોટો સિલેક્ટ થઈ જાય અને એમાં કંપનીના ફાઇનાન્શિયલ રિસોર્સિસ ઇન્વેસ્ટ થઈ જાય અને પછી પ્રોજેક્ટ લોસ કરે, લોસ કરે એટલે ડિવિડન્ડની તો વાત ભૂલી જ જવાની રહે. ઉલટાનું કંપની લોસ કરતી હોય એટલે શું થાય કે કંપનીના શેરની જે કંઈ પણ માર્કેટ પ્રાઇસ છે એ ઘટતી જાય ડે બાય ડે, અને સ્ટેક હોલ્ડર્સ છે જેની પાસે કંપનીના શેર્સ છે, બરાબર, એ લોકોને પણ શેર માર્કેટમાં લોસ થાય. જે લોકોએ કંપનીને લોન આપી છે એ લોકોને એના ઇન્સ્ટોલમેન્ટ પાછા ન આવે, આવા બધા પ્રશ્નો થાય, ઘણી બધી કંપનીઝમાં થાય જ છે, નથી થતા એવું નથી, તો આવું બધું ન થાય એ જોવાની જવાબદારી પણ ઇન્ટરનલ ઓડિટર્સના ભાગે જ આવે છે. એન્ડ વન લાસ્ટ ફંક્શન ટુ બી પરફોર્મ્ડ બાય ધ ઇન્ટરનલ ઓડિટર ઇઝ ગોલ્સ એન્ડ ઓબ્જેક્ટિવ્સ. That is the responsibility of the company management, in fact, that is board of directors, to set the goals and objectives to satisfy the expectations of the stakeholders. Apna stakeholders ke jene apni company mein investment karelu chhe, barabar chhe, એ લોકો એમને ઇન્વેસ્ટમેન્ટ ન કરતા હોય, સામે એ લોકોની ઘણી બધી કંપની પાસે, કંપનીના મેનેજમેન્ટ પાસે એક્સપેક્ટેશન હોય. એ એક્સપેક્ટેશન બે ટાઈપની હોય, એક તો એ લોકો જે આપણી કંપનીમાં ઇન્વેસ્ટમેન્ટ કરે છે એ સેફ રહેવું જોઈએ. સેફ એટલે તો કે જ્યારે જેટલા ટાઈમ માટે એ લોકો ઇન્વેસ્ટમેન્ટ કરેલું હોય એ ટાઈમ પીરિયડ પૂરો થાય ત્યારે એ લોકોને એ ઇન્વેસ્ટમેન્ટ પાછું મળી જવું જોઈએ, રીપેમેન્ટ ઓફ ધ પ્રિન્સિપલ અમાઉન્ટ, દેટ ઇઝ વન. અને નંબર ટુ, ઓવર ધીઝ મેની યર્સ દે મસ્ટ બી ગેટિંગ હેન્ડસમ રિટર્ન ઓન ધેર કેપિટલ ઓર ઓન ધેર ઇન્વેસ્ટમેન્ટ, એ પાછું મળવું જોઈએ. આ બે એક્સપેક્ટેશન તો હોય જ છે, અને આ બે એક્સપેક્ટેશન્સ જે છે ને એ પરફોર્મન્સ રિલેટેડ છે. In short, they expect brilliant performance on the part of board of directors. We are talking about operational performance. એટલે એ ધ્યાનમાં રાખીને જ બોર્ડ ઓફ ડિરેક્ટર્સે કંપનીના જે કંઈ પણ ગોલ્સ છે, ઓબ્જેક્ટિવ્સ કયો,
વિઝન મિશન તમે જે નામથી ઓળખતા હો તે એ બધું એ રીતે સેટ થવું જોઈએ રાઈટ એન્ડ અગેઇન ઇન્ટરનલ ઓડિટર વિલ કીપ અ ક્લોઝ વોચ ઓર ક્લોઝ આઈ ઓન ધ પરફોર્મન્સ કંપનીનું પરફોર્મન્સ જે છે એ ઇન્ટરનલ ઓડિટર ચેક કરે અને જોતા જાય કે આપણે જે નક્કી કર્યું હતું જે આપણા ઓબ્જેક્ટિવ્સ હતા વેધર ધીઝ ઓબ્જેક્ટિવ્સ આર બીંગ અચીવડ ઓર નોટ દે આર બીંગ રિયલાઇઝડ ઓર નોટ ઓબ્જેક્ટિવ તો કાંઈ પણ હોઈ શકે પ્રોફિટ મેક્સિમાઇઝેશન હોઈ શકે વેલ્થ મેક્સિમાઇઝેશન હોઈ શકે ઓર એની અધર ઓબ્જેક્ટિવ કેન ઓલ્સો બી દેર ઇન પ્લેસ બટ ફ્રોમ ટાઈમ ટુ ટાઈમ You must compare the actual performance with the standards and you find out the deviations. You find out the variance. If there is a positive variance, then that is fine. Everything is going on as per our planning. There is nothing to worry about. But if there is a negative variance, that means actual performance is falling less than the standard and it at that time you need to wake up and you have to come up with a strong plan strong strategy for turnaround to convert the negative into positive એ જોવાની જવાબદારી ઇન્ટરનલ ઓડિટરની બને છે આટલા ફંક્શન્સ જે છે એ ઇન્ટરનલ ઓડિટર પ્લે કરશે એટલે આપણે જે વાત થતી હતી કે ઇન્ટરનલ ઓડિટર છે બહુ બધા કામ કરવાના હોય તો આ બધા બહુ બધા કામ છે અને તમે જોયા જેટલા પણ છે ફંક્શન્સ કે સ્કોપમાં જેટલા પણ આપણે પોઈન્ટ જોયા બરાબર એ એકય ફંક્શન નાના પાયા ઉપર નથી બધા લાર્જ સ્કેલ ફંક્શન્સ છે એટલે તમને એવો વિચાર આવતો હોય કે ભાઈ ઓડિટર એટલે ઇન્ટરનલ ઓડિટર એક હોય અને ફંક્શન આટલા બધા હોય તો એવું ન હોય ઇન્ટરનલ ઓડિટરની ટીમ આખી કામ કરતી હોય એક જ ઇન્ટરનલ ઓડિટર ન હોય બરાબર એક જ ઇન્ટરનલ ઓડિટર ના હોય એની આખી ટીમ હોય એમાં બધા સીએ થયેલા હોય બધાનું ડેઝિગ્નેશન એક જ હોય ઇન્ટરનલ ઓડિટર એ બધા મળીને જ આ કામ કરવાનું એઝ અ ટીમ પછી આ બધા કામ જે છે એ લોકો અંદર અંદર જે છે એ ડિસ્ટ્રીબ્યુટ કરી લે કોઈ જે છે એ ખાલી ઇન્ટરનલ કંટ્રોલ સિસ્ટમ ઉપર ધ્યાન રાખે કોઈ જે છે અસેટ કસ્ટડી ને એ બધું જોવે એકને આપણે ડેટા કલેક્શન નું કામ સોંપી દે એકને આપણે રિસોર્સિસ કઈ રીતે યુઝ થઈ રહ્યા છે એ જોવાનું કામ સોંપી દે એ રીતે એ લોકો વર્ક ડિસ્ટ્રીબ્યુશન કરી દે પ્રેક્ટિકલી આ રીતે ઇન્ટરનલ ઓડિટર્સ વર્ક કરતા હોય છે સાથે સાથે એ લોકોએ પોતાનું જે મેઇન કામ છે ઓબ્વિયસલી એ ઓડિટર તો છે જ નામ જ એનું ઓડિટર છે એટલે ઓડિટ તો કરે જ બરાબર શિક્ષક છે એ ભણાવે તો ખરો જ બરાબર શિક્ષકને ભણાવવા સિવાય બીજા કેટલાય કામ હોય એ બધા કામ એ સાથે સાથે કરતા જ જવાના હોય બરાબર પણ એ બધા કામની સાથે સાથે પાછું એનું મેઇન કામ જે છે ભણાવવાનું એ માર્જિનમાં ન જતું રહે એનું પહેલું કામ તો ભણાવવાનું જ રહે બાકીના બધા કામ જે છે એ એક્સ્ટ્રા કહેવાય એમ ઇન્ટરનલ ઓડિટર માટે આવું જ છે ઉપર જે કંઈ પણ કામ આપણે જોયા એના એ બધા કામ ઇમ્પોર્ટન્ટ જ છે લેસ ઇમ્પોર્ટન્ટ નથી બરાબર એક સરખા ઇમ્પોર્ટન્ટ કામ જ છે પણ કારણ કે એ ઓડિટર છે એટલે ઓડિટરનો જીવ છે ને એ હંમેશા એવો જ હોય કે એને પહેલું કામ તો બુક્સ ઓફ અકાઉન્ટ્સનું ઓડિટ કરવું એ જ એની પ્રાયોરિટી હોય એટલે એણે ઇન્ટરનલ ઓડિટની જવાબદારી તો નિભાવવાની છે ઇન્ટરનલી એણે એવરી મંથ એવરી ટુ મંથ્સ ઓર એવરી ક્વાર્ટર કંપનીના જે કંઈ પણ ફાઇનાન્શિયલ સ્ટેટમેન્ટ્સ છે એનું પણ ઓડિટ કરતા રહેવાનું છે With the help of internal audit, he will verify the accuracy and authenticity of financial statements. એને જોવાનું છે કે financial statements
હવે જો ફાઇનાન્શિયલ સ્ટેટમેન્ટ્સ એટલે ખાલી પ્રોફિટ એન્ડ લોસ સ્ટેટમેન્ટ, બેલેન્સ શીટ અને કેશ ફ્લો સ્ટેટમેન્ટ આ ત્રણ જ ન થાય. એના રિલેટેડ જે કંઈ પણ સ્કેડ્યુલ્સ આપણે બનાવીએ છીએ એ જે કંઈ પણ એક્સપ્લેનેટરી નોટ્સ આપણે એઝ અ પાર્ટ ઓફ ફાઇનલ અકાઉન્ટ્સ આપીએ છીએ બધું એને જોવાનું અને એક એક અમાઉન્ટ જે છે એ એમાં સાચી છે, એક્યુરેટ છે અને ઓથેન્ટિક છે એટલે રિલાયેબલ છે બરાબર એ બી ચેક કરતા જવાનું. એ કોની સાથે ચેક કરે, કેવી રીતે ચેક કરે, તો કે જે કાંઈ પણ આપણે એન્ટ્રીઝ પાસ કરીએ છીએ અકાઉન્ટ્સમાં એ બધા એન્ટ્રીઝના વાઉચર્સ હોય, બિલ્સ હોય, ડોક્યુમેન્ટ્સ બરાબર એમાં જોઈ જોઈ અને એની અમાઉન્ટ જે છે ટેલી કરતા જવાની, તો જ વેરીફાઈ થાય કે આમાં જે કાંઈ આપણે અમાઉન્ટ બતાવીએ છીએ રાઈટ એ જ અમાઉન્ટ ખરેખર થયેલી છે, એના બિલ પણ છે. ફોર એક્ઝામ્પલ સેલેરી, આપણે પ્રોફિટ એન્ડ લોસ અકાઉન્ટમાં ડેબિટ સાઇડ સેલેરી મૂકીએ છીએ, તમને ખબર છે. હવે સેલેરીનો ફિગર હોય 10 લાખ, કે સ્ટાફને આ મહિને 10 લાખની સેલેરી પે થઈ છે, તો આ 10 લાખ કઈ રીતે આવ્યા, ક્યાંથી આવ્યા? તો કે સેલેરી રજીસ્ટર રાખવું હોય, એમાં કંપનીના બધા એમ્પ્લોઈઝના નામ હોય. માની લો કંપનીમાં 15 એમ્પ્લોય છે, તો 15એ 15 એમ્પ્લોયના નામ હોય, એની સામે બધાની ઇન્ડિવિડ્યુઅલ સેલેરી લખી હોય અને એની સામે જે તે એમ્પ્લોયની સિગ્નેચર હોય. આવું દર મહિને કરવું પડે, એટલે એ રજીસ્ટરમાં 12 12 મહિનાની ડિટેલ હોય. એક મહિનાની સેલેરી તમે 10 લાખ આપી, તો એ જે તે મંથનું જે પેજ હોય, સપોઝ ઓક્ટોબરની સેલેરી 10 લાખ આપી બધાની મળીને, તો ઓક્ટોબરનું જે સેલેરી રજીસ્ટર હોય એ જોઈ લેવાનું, કોને કેટલી સેલેરી આપી, બધા એમ્પ્લોયની એમાં સિગ્નેચર થઈ છે કે નહીં, બધું જોઈ લેવાનું. એટલે વેરીફાઈ થઈ ગયું કે 10 લાખનો ફિગર એ બરાબર છે અને એ ઓથેન્ટિક છે. આવી રીતે એક એક એક્સપેન્સ એનું એણે વેરિફિકેશન કરવાનું થાય. એક એક અસેટ, એકો એક લાયબિલિટી, બધાનું આ રીતે ડોક્યુમેન્ટ સાથે કમ્પેરિઝન કરી અને એણે ઓથેન્ટિસિટી એસ્ટાબ્લિશ કરવાની થાય. આ કામ બહુ ટીડીયસ છે. આપણે સામાન્ય કોઈ એક સમ કેલ્ક્યુલેટ કરતા હોય ને, ઇન્કમ ઓફ સેલેરી છે કે હાઉસ પ્રોપર્ટીનો સમ છે, બિઝનેસ ઇન્કમનો સમ છે બરાબર છે, એ સમ કેલ્ક્યુલેટ કરતા હોય બુકમાં જોઈ જોઈને અને એમાં આન્સર ન આવતો હોય, તો ઘણીવાર બુકની એન્ટ્રી સાથે આપણી નોટની એન્ટ્રી એ આપણને કમ્પેર કરતા નથી આવડતું બરાબર છે. તો અહીંયા ઇન્ટરનલ ઓડિટરે તો કેટલા બધા ટ્રાન્ઝેક્શન્સ જે છે એની કમ્પેરિઝન બિલ સાથે કરી કરી અને બધું પ્રૂવ કરવાનું થાય. એમાં માની લો ગોટાળા નીકળે, બિલમાં 10 લાખ હોય ને આપણે એન્ટ્રી 11 લાખની કરી હોય, તો વળી પૂછવાનું થાય કે આ 1 લાખ વધારાના શેના ચડાવ્યા બરાબર, આ 1 લાખ જે છે એ વધારાના કેવી રીતે આવી ગયા, ક્યાંથી આવ્યા, શું છે એનો પ્રૂફ, રાઇટિંગમાં આપો એનો પ્રૂફ, એ બધું માંગવું એટલે મગજ ખાઈ જાય એવી આ આખી એક્સરસાઇઝ છે જેણે કરવાની થાય. એને એ જોવાનું છે કે કંપનીઝ છે તમને ખબર છે એને અકાઉન્ટિંગ સ્ટાન્ડર્ડ લાગુ પડે છે કે જે આપણે ICAI આપેલા છે, તો ઓલ ધ અકાઉન્ટિંગ રેકોર્ડ્સ આર પ્રિપેર્ડ એન્ડ મેન્ટેન એઝ પર ધ અકાઉન્ટિંગ સ્ટાન્ડર્ડ્સ, એ બી તો એને જોવાનું છે. ઓબ્વિયસલી હી મસ્ટ હેવ નોલેજ ઓફ ઓલ ધ અકાઉન્ટિંગ સ્ટાન્ડર્ડ્સ એઝ વેલ. કંપની કોઈ પણ અસેટ પરચેસ કરે પછી એને બિઝનેસ યુઝમાં મૂકે, પછી એની યુઝફુલ લાઈફ પૂરી થાય, પછી એને યુઝમાંથી રિટાયર્ડ કરે અને પછી એને સ્ક્રેપમાં જવા દે, ત્યાં સુધીની આખે આખી પ્રોસેસ એને જોવાની, એના માટે કોણ ઓથોરાઇઝ પર્સન છે એ જોવાનું અને એ બરાબર આ આખી પ્રોસેસ એક્ઝિક્યુટ થઈ છે કે નહીં બરાબર એ એન્શ્યોર કરવાનું, એ ઇન્ટરનલ ઓડિટરનું એક બહુ અગત્યનું કામ છે. કારણ કે કંપની હોય ને એમાં જે અસેટ્સ પરચેસ થતી હોય છે એની પ્રાઇસ કરોડ્સ ઓફ રૂપીઝમાં હોય છે અને ઘણીવાર આ બધી અસેટ્સ કે ટેકનોલોજી જે છે એ ઇન્ડિયામાં અવેલેબલ નથી હોતી, દે આર ટુ બી ઇમ્પોર્ટેડ ફ્રોમ ફોરેન કન્ટ્રીઝ, તો એની આખી જે કંઈ પ્રોસિજર સેટ થયેલી હોય એ જોવાની, એ પ્રોસિજર પ્રમાણે જ આ પરચેસ થયું છે, એક્વિઝિશન થયું છે,
એ જોવાનું બરાબર, એનો જે પર્પઝ માટે તમે પરચેસ કર્યું હતું એ પર્પઝ પ્રમાણે જ એનો યુઝ થાય છે કે નહીં એ જોવાનું બરાબર. અને પછી કંપનીમાં તો એની રિટાયરમેન્ટ અને ડિસ્પોઝલ પોલિસી હોય કે કેટલા વર્ષે રિટાયર્ડ કરવાનું છે, એની યુઝફુલ લાઈફ પૂરી થાય ત્યારે રિટાયર્ડ થાય, રિટાયર્ડ થાય એટલે એમ્પ્લોયી રિટાયરમેન્ટ નહીં, અસેટને રિટાયર્ડ કરવાની, એટલે હવે એ અસેટ બહુ ઝાઝો ટાઈમ કામ આપે એમ નથી, પ્રોપરલી ચાલતી નથી, મેન્ટેનન્સ વધારે આપે છે, તો હવે એને યુઝમાંથી રિટાયર્ડ કરો, તો એની જગ્યાએ રિપ્લેસમેન્ટ કઈ અસેટનું કરશો. પછી અસેટ જે છે સ્ક્રેપ કરવી એટલે અહીંયા બાજુમાં ભંગારવાળાની દુકાન હોય અહીંયા દયાવાની એવું ન હોય બરાબર. અત્યારે આપણે આપણી ઘરે દિવાળી કામ આવતું હોય એટલે જે કંઈ ભંગાર નીકળતો હોય એ આપણી સોસાયટીમાં કોઈ ભંગારવાળો આવે રેકડી લઈને, એટલે આપણે શું કરીએ એને બોલાવી લઈએ, આ આટલો ભંગાર છે લઈ જા બરાબર, થોડું ઘણું બાર્ગેનિંગ કરે અને 100-200 રૂપિયા આમ કે આમ થાય દઈ દઈએ, હા ભાઈ લઈ જા અમારે ભંગાર નથી જોતો. એવી રીતે ડિસ્પોઝલ કંપનીમાં ન થાય કે ઓલા સિક્યોરિટી ગાર્ડને કહી દે કે ભાઈ અહીંથી કોઈ ભંગારવાળો નીકળે ને તો એને અંદર બોલાવજે, આપણે આટલી મશીનરી જે છે એ ભંગારમાં દેવાની છે. હવે એ મશીનરી આવી હોય 50 લાખની અને ઓલો રેકડી વાળો જે 500 રૂપિયામાં લઈ જાય એવું કોઈ દી થાય કંપનીમાં? કોઈ દી ન થાય. એટલે ડિસ્પોઝલની એ પોલિસી હોય કે ડિસ્પોઝલ કરવું એટલે કઈ રીતે એને સ્ક્રેપમાં જવા દેવાની, તો કે સ્ક્રેપ મશીનરીઝ હોય કે કોઈ પણ બીજા ઇક્વિપમેન્ટ્સ હોય તો એ સ્ક્રેપ માટે પહેલા કોટેશન મંગાવવાના થાય બરાબર, અને એમાંથી જે કંપની માટે સારું હોય હાઈએસ્ટ કોટેશન એને આપણે સ્ક્રેપમાં વેચવાની થાય. તો એ બધા કોટેશન્સ મંગાવ્યા હતા કે નહોતા મંગાવ્યા, કેટલા કોટેશન્સ આવ્યા હતા, એમાંથી આપણે પર્ટિક્યુલર કયા કોટેશન ઉપર એને સ્ક્રેપ કરી, આ બધું એ ઇન્ટરનલ ઓડિટરે જોવું પડે. સમજાય છે આખું? ધેટ વિલ સાઉન્ડ વેરી ફની, પણ કંપનીમાં આવું હોય, મોટા ઓર્ગેનાઇઝેશનમાં આવું જ હોય, ખાલી કંપનીમાં નહીં, પછી સોશિયલ ઓર્ગેનાઇઝેશન હોય કે એજ્યુકેશનલ ઓર્ગેનાઇઝેશન કે કોર્પોરેટ ઓર્ગેનાઇઝેશન હોય, બધી જગ્યાએ આ રીતે કોટેશન બેઝ થાય. પછી આ વાત તો મેં તમને કરી છે, ઇમ્પ્રુવ ઇન્ટરનલ કંટ્રોલ સિસ્ટમ ને આ વચ્ચે જે છે પેલું ધ લાયબિલિટીઝ that the company is incurring are for the legitimate activities, એટલે કંપની જે કંઈ પણ ઇન્વેસ્ટમેન્ટ લઈ આવે છે એના ઇન્વેસ્ટમેન્ટ લઈ આવે ત્યારે કંપનીએ કહેવું પડે કે અમારે કઈ એક્ટિવિટી માટે આ બધી કેપિટલની જરૂર છે, જે આઈપીઓની હમણાં આપણે વાત કરી બરાબર, કે આઈપીઓ થ્રુ કંપની જ્યારે કેપિટલ લઈ આવે તો આઈપીઓનું જે પ્રોસ્પેક્ટ્સ હોય એ પ્રોસ્પેક્ટ્સમાં બતાવવું પડે કે કંપની કઈ કઈ એક્ટિવિટી કરશે, અને એ જ એક્ટિવિટી માટે એ બધી કેપિટલ યુઝ થવી જોઈએ, અને એ બધી એક્ટિવિટી લેજિટિમેટ હોવી જોઈએ, કોઈ ઇલીગલ એક્ટિવિટી માટે કેપિટલ ન લઈ આવે, એવું કોઈ પ્રોસ્પેક્ટસમાં ન લખે કે અમારે ગેમ્બલિંગ માટે કે સ્મગલિંગ માટે આ બધી કેપિટલ જોઈએ છે, હમણાં પૈસા બહુ ઘટી પડ્યા છે, તો એવું એમાં ન લખે બરાબર. એ બધી લેજિટિમેટ એટલે લીગલ એક્ટિવિટીઝ હોવી જોઈએ. ડિટેક્શન ઓફ ફ્રોડ એ તો તમને ખબર જ છે, ઓબ્વિયસલી જ્યારથી આ સબ્જેક્ટ ચાલુ કર્યો છે ત્યારથી આ ડિટેક્શન ઓફ ફ્રોડ જે છે બરાબર એ ચાલ્યું જ આવે છે. એવી જ રીતે ઇન્ટરનલ ઓડિટર જે છે ઇ મસ્ટ બી ઇનોવેટિવ, એનું રીડિંગ એટલું વાસ્ટ હોય છે, જેનું રીડિંગ વાસ્ટ હોય એની પાસે નવા નવા આઈડિયાઝ આવે કે સિસ્ટમને કઈ રીતે આપણે ઇમ્પ્રુવ કરી શકીએ. તો એવા જે કોઈ પણ આઈડિયાઝ છે કે જેનાથી સિસ્ટમમાં કોઈ પણ ટાઈપનું ઇમ્પ્રુવમેન્ટ આવી શકે એવું હોય તો એ બધા આઈડિયાઝ કલેક્ટ કરવા અને બોર્ડ ઓફ ડિરેક્ટર્સ પાસે પ્રેઝન્ટ કરવા. એવી જ રીતે માની લો બાય મિસ્ટેક એટલે વિધાઉટ એની ઇન્ટેન્શન, માની લો કોઈ પણ નોર્મ્સ કે રૂલ્સ રેગ્યુલેશન્સ છે કંપનીથી વાયોલેટ થઈ ગયા હોય, કંપનીએ ફોલો ન કર્યા હોય, તો એનું બ્રીફિંગ એને મેનેજમેન્ટ પાસે બોર્ડ ઓફ ડિરેક્ટર્સ પાસે દેવું પડે કે ભાઈ આ એક નિયમ હતો અને આપણે એ નિયમ પ્રમાણે નથી ગયા, તો આપણે એ નિયમ ફોલો કરવો જોઈએ. કે બોર્ડ ઓફ ડિરેક્ટર્સને બધી તો ખબર ન હોય બરાબર, એ લોકોની બંધ એસી ચેમ્બરની અંદર બેઠા બેઠા એ લોકોને કેટલીક ખબર પડે, તો કે કોક આવીને કહી જાય એટલે કોક એટલે કોણ? હા, ઇન્ટરનલ ઓડિટર. એ કોઈ પણ પ્રમાણે કોઈ પણ એરિયામાં કોઈ પણ ડિપાર્ટમેન્ટમાં કોઈ પણ ફંક્શન જે છે એ અગાઉથી નક્કી કરેલા રૂલ્સ રેગ્યુલેશન્સ પ્રમાણે પ્લાનિંગ પ્રમાણે ન થતું હોય
તો એ બધું મેનેજમેન્ટને કઈ આવવાની જવાબદારી પણ ઇન્ટરનલ ઓડિટરની છે. તો આ ઇન્ટરનલ ઓડિટર્સના બધા ફંક્શન્સ છે કે જે એને પરફોર્મ કરવાના હોય છે. દેટ ઇઝ વાય વી સે દેટ ધ રોલ ઓફ ઇન્ટરનલ ઓડિટર ઇઝ વેરી રિસ્પોન્સિબલ રોલ, વેરી ઇમ્પોર્ટન્ટ રોલ ફોર ધ એન્હાન્સમેન્ટ ઓફ કોર્પોરેટ ગવર્નન્સ ફ્રેમવર્ક વિધિન ધ કંપની ઓર્ગેનાઇઝેશન. So with that, our session that continued for more than 1 hour is hereby over. This topic, that is the third topic of the chapter, that is also over. In my next session, we will start the fourth topic, that is whistleblowing. Very important topic of the chapter is coming up next. In my next session. Okay, till then, see you all. Goodbye.